અમારા યુવા લેખક કમલેશભાઈ મગનાણી તેમના દ્વારા સંપાદિત કરાયેલ ભગવાન ઝૂલેલાલ નો જીવન ચરિત્ર ગુજરાતીમાં અનુવાદ તેમની પુસ્તક પ્રથમ પ્રયાસ છે એમનો ધર્મ રક્ષક ભગવાન ઝૂલેલાલ તેમની પ્રથમ આવૃત્તિનો અહીં મારે મેયર શ્રીમતી નીમુબેન બામણિયાના હસ્તે વિમોચન કરવામાં આવશે। સાથે અમારા પોલીસ અધિક્ષક આપી દે પછી સાઈડમાં આવ્યો। हमारा कमलेशभाई मगनाणी नो एक प्रथम प्रयास है। भगवान ઝૂલેલાલના આશીર્વાદથી તેઓ હજી પણ આગળ વધે, વધુને વધુ પુસ્તકો સંપાદન કરે, પોતે લખે તેવી અમારી શુભકામનાઓ છે। કમલેશભાઈ તમે ઘણો આગળ વધો, તમારી ઓળખ તો થાય બધાને। श्री भाई डॉक्टर श्रीमती अनिताबेन सेवाणी की करीश के मेयर श्रीमती नीमूबेन बामणियाने તેઓનું સ્વાગત કરશે। પ્રથમ આવૃત્તિ જેઓના સહયોગથી આર્થિક સહયોગથી અહીં વિમોચન કરવામાં આવ્યું છે અને છાપવામાં આવી છે તેવા બે ડોનરો શ્રી ફતાભાઈ રાજાઈ અને શ્રી શંકરભાઈ ઠક્કર। ફતાભાઈ રાજાઈ ડબલ્યુ સાબુવાના અને શંકરભાઈ ઠક્કર અમરલાલ બેકર્સ રેડ સ્ટાર કેક વાળા, તેઓ બંનેનું અહીં અત્રે મેયર નીમુબેન બામણિયાના હસ્તે સન્માન કરવામાં આવશે। કમલેશભાઈ મગનાણીનો જે પ્રથમ પ્રયાસ છે તેઓને અમે મંદિર વતી કહી જવા માંગે છે। મંદિર વતી તેઓનો સન્માન કરશે ઇન્કમ ટેક્સ કમિશનર कमलेश मगनानी ने छोटी छोटी जो पहला प्रयास किया है उनको तरफ कमलेश मगनानी का सम्मान करेंगे रहना था। વચ્ચે જે માઇકમાં બોલી રહ્યા હતા જેને તમે બધા ઓળખો છો